ઓફ વડોદરા. વડોદરાના ખાસવાડી સ્મશાન નજીક સ્ક્રેપમાં આગ લાગતા રહીશોમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ટાયર અને અન્ય કચરાને કારણે આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ સ્થળે મહાનગરપાલિકાના ભારે વાહનો પણ ઉભા રહે છે, જો કે સદનસીબે આ આગની ચપેટમાં આવ્યા ન હતા. આ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબુ લેવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. જોત જોતામાં આગનો ધુમાડો દૂર સુધી જોવા મળી રહ્યો હતો. આગને પગલે સ્થાનિકોમાં ભારે નાસભાગ પણ મચી ગઈ હતી. જો કે આ આગ કેવી રીતે લાગી હતી તેનું કારણ હજી સુધી અકબંધ છે. અહીંયા આરાધના ટોકીસથી અંદર એક ગેરેજની પાછળના ભાગમાં જે ખુલ્લો પ્લોટ હતો એમની અંદર જાળી હતી. જાળીને કટિંગ કરીને એક ભેગી કરી લીધી, તો કોઈની સળગાવેલી, તો એના લીધે આગ પકડી લીધી. તો અમને દાંડિયાભાઈ આપલા સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી દાંડિયાભાઈ ફાયર સ્ટેશન કોલ આપતા ઘટના સ્થળ ઉપર સ્ટાફ આવીને આગ ઉપર કંટ્રોલ મેળવે ત્યારબાદ ગાજરાવાડી ફાયર સ્ટેશન સેકન્ડ ટર્નઆઉટ આપ્યું. તો અમારો સ્ટાફ પણ આવીને અત્યારે કામગીરી ચાલુ જ છે. એમ જગ્યાની હજુ તપાસ કરી નહીં. કોલ કોને આપ કોલ તો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી અમને મળેલો છે, હજુ એની તપાસ કરીને પછી આપને જણાવીશું. ગોડાઉન નહીં, ખુલ્લો પ્લોટ છે. બીજો ગેરેજનો કોઈ સામાન હતો એ થોડો સળગેલું છે. બે ચાર ડમ્પરોને બી અસર થઈ હતી? નહીં, ડમ્પરોને હજુ જાણવા મળ્યું નથી. અમને તપાસ કરીને પછી જણાવીશું તમને. ગેરેજને હજુ કોઈ માહિતી નથી પૂરી અમને. કેટલું નુકસાન હશે? નુકસાન કંઈ જાણવા નથી મળ્યું. એની પૂરી જાંચ કરીને પછી આપને જણાવીશું. નહીં, હાલ અમને કઈ એવી માહિતી છે નહીં. ફાયર ને બે ફાયર સ્ટેશન ની ટીમો લાગેલી છે.